નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 11 અને 12 ઇંગ્લિશની અંદર જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એ જોવા જઈ રહ્યા છે, દેટ ઇઝ ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. એમાં મિત્રો 5 માર્ક્સની અંદર પૂછાય કે તમને નોન વર્બલ ઇન્ફોર્મેશન આપેલી હોય એને વર્બલ સ્વરૂપ આપવાનું છે, એટલે કે શાબ્દિક સ્વરૂપ આપવાનું છે. એમાં તમને ટેબલ, ચાર્ટ, પાઈ ચાર્ટ, ગ્રાફ આવી કોઈ પણ માહિતી આપે એના ઉપરથી સેન્ટેન્સ બનાવવાના છે. 5 માર્ક્સની અંદર પૂછાય એટલે 10 થી 15 વાક્યો લખવાના છે, અને 11th વાળાને 4 માર્ક્સમાં પૂછાય તો એમણે 8 થી 10 સેન્ટેન્સ લખવાના છે. સેન્ટેન્સમાં યાદ રાખજો કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અને સિમ્પલ પાસ્ટ ટેન્સ મોટા ભાગે આવશે 99%. અને એમાં પણ એક્ટિવ પેસિવ બંને વસ્તુ લખી શકાય, સાદા વર્તમાનકાળ અને સાદો ભૂતકાળ. એટલે કે જે પેરેગ્રાફ છે સિમ્પલ પ્રેઝન્ટમાં આવશે તો આખો પેરેગ્રાફ સિમ્પલ પ્રેઝન્ટમાં આવશે, સિમ્પલ પાસ્ટમાં આવશે તો આખો પેરેગ્રાફ સિમ્પલ પાસ્ટમાં આવશે. અને હા, સિમ્પલ પાસ્ટમાં આવે તો એક્ટિવ પેસિવ બંને તમે લખી શકો. અહીંયા હું તમને આ થોડી વેરાયટી આપું છું, તમે ધ્યાન રાખજો કે ઇન્વેન્શન એટલે શોધ છે, ઇન્વેન્ટર એટલે શોધક છે, અને યર એટલે વર્ષ ક્યારે શોધાયું, અને કન્ટ્રી એટલે દેશ કયા દેશમાં શોધાયેલું. ફોર એક્ઝામ્પલ, પહેલું આપણે પ્રિન્ટિંગ પ્રેસ વાળું પેસિવ વોઇસમાં લઈએ છીએ કે પ્રિન્ટિંગ પ્રેસ વોઝ ઇન્વેન્ટેડ બાય જોન્સ ગુટેનબર્ગ. બરાબર. એમાં બીજું સેન્ટેન્સ બનાવે છે કે ઇટ વોઝ ઇન્વેન્ટેડ ઇન 1440 ઇન જર્મની. અહીંયા ઇન્વેન્ટેડ કરીએ ત્યારે OR કાઢીને ઈડી લગાવીએ છીએ. બરાબર. બીજું સેન્ટેન્સ છે ટેલિફોન વોઝ ઇન્વેન્ટેડ બાય એલેક્ઝાન્ડર બેલ. બીજું એમાં બીજું સેન્ટેન્સ કે ઇટ વોઝ ઇન્વેન્ટેડ ઇન 1876 ઇન UK. આ થયા પેસિવ વોઇસ. પેસિવ વોઇસ હોય તો વોઝ વેર લેવાનું, એક્ટિવ વોઇસ હોય તો વોઝ વેર નહીં લેવાનું. હવે હું એક્ટિવ બનાવું છું. જો જેમ્સ વોટ ઇન્વેન્ટેડ સ્ટીમ એન્જિન. ઇટ વોઝ ઇન્વેન્ટેડ ઇન 1781 ઇન સ્કોટલેન્ડ. આલ્ફ્રેડ નોબેલ ઇન્વેન્ટેડ ડાયનેમાઇટ. ઇટ વોઝ ઇન્વેન્ટેડ ઇન 1867 ઇન સ્વીડન. પછી અલગ રીતે થોડું ચેન્જ કરું છું કે વિલિસ કેરિયર વોઝ ઇન્વેન્ટેડ ઇન 1982 ઇન USA. બરાબર છે. એમાં મિસ્ટેક થઈ ગયેલી છે, આડાવડું થઈ ગયું છે કે એર કન્ડિશન. બરાબર. વિલિસ કેરિયર ઇન્વેન્ટેડ એર કન્ડિશનર આવે, આ જે શોધક છે ને એનું નામ આગળ આવી ગયું છે. તો વિલિસ કેરિયર ઇન્વેન્ટેડ એર કન્ડિશનર ઇન 1902 ઇન USA. બરાબર. તો આ છેલ્લાની અંદર એક યાદ રાખજો કે એમાં એર કન્ડિશન છે ને એ પહેલાંમાં આવે, અને વિલિયસ કેરિયર છે અહીંયા આવશે, યાદ રાખજો. ચાલો, એ જ રીતે તમારે બીજો એક ગ્રાફ જોઈએ છે કે સ્ટડી ધ following bar graph and write about 8 sentences to describe the admission data of boys and girls in the school. સ્કૂલની અંદર જે છોકરા છોકરીઓએ જે એડમિશન લીધું હોય એનો ડેટા છે. પહેલાં હેડિંગ ઉપરથી લખવાનું એક સેન્ટેન્સ કે ધીસ ઇઝ ધ બાર ગ્રાફ વિચ ડિસ્ક્રાઇબ્સ. શું લખવાનું? ધીસ ઇઝ ધ બાર ગ્રાફ વિચ ડિસ્ક્રાઇબ્સ ધ એડમિશન ડેટા ઓફ બોયઝ એન્ડ ગર્લ્સ ઇન ધ સ્કૂલ. પછી જુઓ તમે કે ઇન 2014 એટલે 2014ની અંદર 40 ગર્લ્સ એન્ડ 35 બોયઝ ટુક એડમિશન ઇન ધ સ્કૂલ. ટેકનું ભૂતકાળ ટૂંક કરવાનું છે, કારણ કે ભૂતકાળમાં છે 2014, 15, 16, 17 એ ભૂતકાળની અંદર આવશે બધે. પછી ઇન 2015 55 ગર્લ્સ એન્ડ 51 બોયઝ ટુક એડમિશન. પછી સમય પાછળ જવા દઈએ અને ડાયરેક્ટ આન્સર ચાલુ કરી કે 50 ગર્લ્સ એન્ડ 45 બોયઝ ટુક એડમિશન ઇન 2016. પછી થોડો ચેન્જ કરવો હોય તો આમ કરી શકાય કે ધ સ્કૂલ ગેવ એડમિશન ટુ 75 ગર્લ્સ એન્ડ 65 બોયઝ ઇન 2017. બરાબર. એ જ રીતે 2018ની અંદર પેસિવ વોઇસમાં પણ ચાલે કે 92 girls and 80 boys were given admission in the school in 2018. બરાબર. તો આ રીતે તમે
સેન્ટન્સ લખવાના છે, બરાબર. હવે સૌથી વધારે એડમિશન ક્યારે લીધા હતા સાંભળો, કે 2018ની અંદર સૌથી વધારે હાઈએસ્ટ એડમિશન હતા. તો ધ મેક્સિમમ સ્ટુડન્ટ્સ ટુક એડમિશન ઇન 2008 અથવા ધ હાઈએસ્ટ એડમિશન્સ વર ગિવન ઇન 2018. સૌથી ઓછા એડમિશન ક્યારે થયા હતા? 2014ની અંદર. તો ધ મિનિમમ એડમિશન were given in 2014 અથવા the minimum numbers of students took admission in 2014. બરાબર. બે વર્ષની કમ્પેરિઝન કરી શકો કે 2015માં 2014 કરતાં વધારે વિદ્યાર્થીઓ એડમિશન લીધા હતા. તો the students took more admission in 2015 than 2014. એ જ રીતે 2018માં 2017 કરતાં વધારે વિદ્યાર્થીઓ એડમિશન લીધા હતા. તો in 2018 more students took admission than in 2017. અને જ્યારે આપણે ધેન લખીએ ત્યારે એનું સ્પેલિંગ THAN આવશે, એ પણ તમે યાદ રાખજો. ઓકે, તો એ રીતે સૌથી વધારે છોકરાઓએ 2018માં એડમિશન લીધા હતા અને 2018માં છોકરીઓએ પણ સૌથી વધારે એડમિશન લીધા હતા. એ જ રીતે છોકરાએ અને છોકરીઓએ કયા વર્ષમાં ઓછા ઇન્ડિવિજ્યુઅલ લખવા હોય તો પણ લખી શકાય. બેની કમ્પેરિઝન કર્યા કરશો તોય ચાલશે, જ્યાં સુધી સેન્ટન્સ પૂરા ન થાય ત્યાં સુધી. ચાલો, એ રીતે આપણે જોઈએ છીએ. સ્ટડી ધ ફોલોઈંગ પાઈ ચાર્ટ એન્ડ રાઇટ અબાઉટ 8 સેન્ટેન્સીસ ટુ ડિસ્ક્રાઇબ ધ પોપ્યુલેશન ઓફ ધ 7 કોન્ટિનેન્ટ ઓફ ધ વર્લ્ડ. બરાબર મિત્રો, તો આ વસ્તી બતાવે છે. શું બતાવે છે? આ ગ્રાફ છે એ વસ્તી. પહેલાં હેડિંગમાંથી જોઈ લો એક સેન્ટેન્સ કે ધીસ ઇઝ અ પાઈ ચાર્ટ which describes the population of the 7 continent of the world. અથવા ડિસ્ક્રાઇબિંગ કરી નાખો તોય ચાલે, કાઢીને ડિસ્ક્રાઇબિંગ. This is a pie chart describing the population of the 7 continents of the world. એ 7 ખંડોની વસ્તી બતાવેલી છે. હવે તમે જોજો કે આમાં કેવી રીતે આપણે સેન્ટેન્સ બનાવીએ છીએ. દાખલા તરીકે 60% population is in Asia of the world. એટલે જગતની 60% વસ્તી છે એ એશિયામાં છે. સિમિલરલી યુ કેન રાઇટ 15% population of the world is in Africa. એટલે 15% વસ્તી છે આફ્રિકામાં છે. 11% population is in Europe. પછી આપણે થોડુંક ચેન્જ કરીએ છીએ. ઓકે, તો નોર્થ અમેરિકા હેઝ કરવાનું. નોર્થ અમેરિકા હેઝ 7% population. સાઉથ અમેરિકા હેઝ 6% population. એન્ડ 1% population is from Australia. એમ કે 1% population is from Australia. હવે આપણે કમ્પેરિઝન કરીએ છીએ કે ધ પોપ્યુલેશન ઇન એશિયા ઇઝ હાયર દેન આફ્રિકા. ધ પોપ્યુલેશન ઇન યુરોપ is more than North America. The population in South of America is bigger અથવા is greater than in Australia. સૌથી ઓછી વસ્તી ઓસ્ટ્રેલિયાની છે. તો ઓસ્ટ્રેલિયા હેઝ ધ minimum population, or you can say Australia has the lowest population, and Asia has the highest population અથવા Asia has the Asia has the maximum population. પછી બીજી રીતે પણ લખો કે 60% છે એને કહેવાય કે 3/5. બરાબર, 5 ભાગમાંથી 3 ભાગ છે એ ખાલી એશિયાની અંદર છે. તો 3/5 population comes from Asia. બરાબર, તો એ રીતે પર્સન્ટેજ જુદી રીતે પણ તમે કહી શકશો. ચાલો, હવે આગળ આપણે જોઈએ છીએ કે અબ્દુલ કલામ છે. બરાબર, એના ઉપરથી તો સેન્ટેન્સ તમને આવડશે જ કે ધીસ ઇઝ ધ ઇન્ફોર્મેશન અબાઉટ અબ્દુલ કલામ. બરાબર, હિઝ ફૂલ નેમ ઇઝ અબુલ પકીર જૈનુલ આબદીન અબ્દુલ કલામ. હી વોઝ બોર્ન ઓન 15 August 1931. પછી આખું જોડી દેવાનું છે. He was a professor. He was also an author. He also worked as an aerospace scientist. He got Bharat Ratna in 1997. He won Padma Vibhushan in 1990, and he achieved Padma
ભૂષણ ઇન 1981. પહેલામાં 1990માં પદ્મ વિભૂષણ છે, બરાબર. હી વોઝ ધ 11th પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા. હિઝ ડ્યુરેશન અથવા હિઝ ટેન્યોર વોઝ from 2002 to 2017. He was a great scientist of India. He is known as the missile man of India. બરાબર. તો આ રીતે તમારે કહેવાનું છે. ચાલો એના પછી આપણે જોઈશું સ્ટડી ધ ફોલોઈંગ લાઇન ચાર્ટ એન્ડ રાઇટ અબાઉટ 8 sentences to describe the average highest temperature in અમદાવાદ ઓવર અ વીક. તો તમારે એમ કહેવાનું છે કે ધીસ ઇઝ અ લાઇન ચાર્ટ ડિસ્ક્રાઇબિંગ ધ એવરેજ હાઈએસ્ટ ટેમ્પરેચર ઇન અમદાવાદ ઓવર અ વીક. અઠવાડિયાનું ટેમ્પરેચર છે. હવે આપણે જુઓ કે એવરેજ હાઈએસ્ટ ટેમ્પરેચર ઇન અમદાવાદ છે મંડે, ટ્યુઝડે, વેન્સડે, થર્સડે, ફ્રાઈડે, સેટરડે, સન્ડેનું છે. હવે કે ધીસ ઇઝ અ શું કે છે લાયન ચાર્ટ છે, એમ કે લાઇન ગ્રાફ અથવા લાઇન ચાર્ટ કહેવાય છે, યાદ રાખજો. પછી ધ ટેમ્પરેચર ઇન અમદાવાદ ફ્લક્ચ્યુએટ્સ શબ્દ ના આવડે તેમ કહેવાય ધ ટેમ્પરેચર ઇન અમદાવાદ ગોઝ અપ એન્ડ ડાઉન. એટલે એનું તાપમાન છે ઉપર નીચે જાય છે. ઓન મંડે ધ ટેમ્પરેચર વોઝ 37 ડિગ્રી સેલ્સિયસ. ઓન ટ્યુઝડે ધ ટેમ્પરેચર વેન્ટ અ બીટ અપ, એટલે થોડુંક ઉપર ગયું. ધ ટેમ્પરેચર વેન્ટ અપ, ઇટ વોઝ 38. Then again on Wednesday the temperature went up and it was 40 degrees Celsius. On Thursday the temperature came down, it was 39 degrees Celsius. On Friday the temperature was on the top, it was 42 degrees Celsius temperature. And on Saturday the temperature again came down and it was 41 degrees Celsius. On Sunday the temperature was average and it was 40 degrees Celsius temperature. And that is how the temperature goes up and down. ઓકે, સૌથી વધારે ટેમ્પરેચર છે ફ્રાઈડે હતું. ધ હાઈએસ્ટ ટેમ્પરેચર વોઝ ઓન ફ્રાઈડે. સૌથી ઓછું છે મંડે હતું. ધ લોએસ્ટ ટેમ્પરેચર વોઝ ઓન મંડે. ઓકે, સો ધીસ ઇઝ વોટ ઇઝ શોન બાય ધ this temperature is shown by the line graph. આ લાઇન ગ્રાફ દ્વારા આ રીતે ટેમ્પરેચર બતાવવામાં આવેલું છે. ઓકે, ચાલો તો હવે પછી એ રીતે આપણે એક ગ્રાફ હજુ પણ જોઈ લો કે ધીસ બાર ગ્રાફ, બરાબર, આ પ્રકારનો ગ્રાફ હોય તો બાર ગ્રાફ કહેવાય. ધીસ બાર ગ્રાફ વિલો શોઝ ધ નંબર ઓફ મેન એન્ડ વિમેન સ્ટડીંગ એન્જિનિયરિંગ એટ ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી. સમરાઇઝ પછી આપણે નહીં લખીએ, એને તમે સમરી લખો એમ કહે છે, તો આપણે એમ કહેવાય ધીસ ઇઝ અ બાર ગ્રાફ, બરાબર. સ્ટડીંગ ધીસ ઇઝ અ બાર ગ્રાફ ઓફ મેન એન્ડ વિમેન સ્ટડીંગ એન્જિનિયરિંગ ઇન ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટી, બરાબર. હવે આગળ જો કે ઇન 2001 10,000 men and 1,500 women took admission. In 2005 12,000 men and 4,000 women took admission. અને વિમેન બોલાય બહુવચનમાં, વિમેન એકવચનમાં વુમન છે. હવે ટાઈમ પાછળ જવા દઈએ કે 14,000 men and 5,000 women took admission in 2010, બરાબર. એ જ રીતે 16,500 men and 4,500 women took admission in 2015. તો સૌથી વધારે એડમિશન ક્યારે લીધા હતા સાંભળો. મેન છે ને, મેન એના 2015માં હતા. તો ધ હાઈએસ્ટ નંબર ઓફ મેન ટુક એડમિશન ઇન 2015 અને વિમેનના એડમિશન હાઈએસ્ટ ક્યારે હતા તો એ 2010ની અંદર હતા. તો ધ વિમેન ટુક એડમિશન ઇન હાઈએસ્ટ નંબર ઇન 2010. સૌથી ઓછા જોઈએ છે મેનના, સૌથી ઓછા હતા 2001ની અંદર. તો બોથ મેન એન્ડ વિમેન ગોટ એડમિશન ઇન લેસ નંબર્સ ઇન 2001. બંનેના ઓછા હતા, એટલે બોથ મેન એન્ડ વિમેન ટુક એડમિશન ઇન લેસ નંબર્સ ઇન 2001. હવે તમે જુઓ કે મેનનો ગ્રાફ એકદમ અપ જતો રહેશે. ઓકે, ધ એડમિશન of men went up and up and up year by year, whereas the admission of women went up and then down. બરાબર, પહેલાં 2 વાર અપ ગયા અને પછી ડાઉન ગયા હતા. તો ધ એડમિશન ઓફ વિમેન વેન્ટ અપ એન્ડ અપ ધેન કેમ ડાઉન. ઓકે, પછી તમે
બે વર્ષની કમ્પેરિઝન કરાવો કે ધ એડમિશન ધ પીપલ ટુક એડમિશન ઇન 2005 મોર ધેન ઇન 2001. 2005માં 2001 કરતાં વધારે એડમિશન લીધા હતા. સિમિલરલી ઇન 2010 પીપલ ગોટ એડમિશન મોર ધેન ઇન 2005. તમારે ઓછા લખવા હોય તો ઇન 2005 પીપલ ગોટ એડમિશન લેસ ધેન ઇન 2010. આ રીતે લેસ એ કમ્પેરેટિવ લિટલનું છે અને મોર એ મચ અને મેનીનું કમ્પેરેટિવ છે. ઓકે ફ્રેન્ડ્સ, સો આ રીતે તમે લખી શકો. ધેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. વિડીયો ગમે તો શું કરવાનું એ હું તમને નહીં કહું, બિકોઝ યુ આર ગ્રેટ ગુઝુ ગાઈઝ.